તાલુકાના ટાટમ ગામે બે તળાવની નજીક આવેલી ખેડૂતોની જમીનમાં વરસાદી પાણી ભરાતા સેંકડો ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે। તમામ પાક નિષ્ફળ થઈ ગયો છે। ખેડૂતોએ પાક માટે લીધેલ ધીરણ હવે કેવી રીતે ચૂકવશે તે સમસ્યા ઊભી થવા પામી છે। ખેડૂતો દ્વારા કપાસ, તલ, જવાર વગેરેની વાવણી કરેલ છે, જે ખેતરમાં પાણી ભરાતા પાક બળી જવા પામ્યો છે। ખેડૂતોની સરકાર પાસે તત્કાલ સહાય કરવાની માંગણી કરવામાં આવી રહી છે। ब्यूरो रिपोर्ट राजनपाणा साथे देवराज भाई ढाबला न्यूज 108 बोटाद। બુડી ગયા છે। આ અમારા વાડીનો સૌથી ઊંચાણ વાળો મોટામાં મોટો ભાગ છે, ત્યાં એટલું ઢીસણ ઉપર પણ પાણી ભર્યું છે, બાકી તો બીજા છોડ પણ નથી દેખાતા, એટલું પાણી ભરાઈ જાય છે દર વર્ષે આ જમીન ની અંદર। ગઈ સાલે પણ આ રીતે વાડી બુડી ગઈ હતી, અને આ જમીન તળાવ આજથી 45-47 વર્ષ પહેલા તળાવ બંધાયેલું છે। અમને કોઈ પણ વળતર નથી મળેલું, તેમજ આનો કોઈ પણ શિયાળે કોઈ પણ પાણીનો નિકાલ નથી। આ તળાવમાં પાણી ભરું રહેશે એટલે અમારે શિયાળે પણ કાંઈ ઘઉં કે જીરાનું વાવેતર નથી થઈ શકતું। આગામી દિવસમાં સરકાર પાસે શું તમારી માંગ રહે છે? અમારી માંગ છે કે અમને ખરેખર આ અત્યારે અમારો ઉભો પાક તૈયાર કરેલો, તમે જો હાથમાં આવેલો કોળ જો છીનવાઈ ગયો હોય
એવી ભોજન સેલ છે એટલે અમને પાકનું અત્યારે નુકસાનીનું વળતર આપવા આ બધા ખેડૂતોની માંગ છે. અને આશરે આ 500 વીઘા જમીનમાં આ પાણી ભેરું છે. બધી માલિકીની જમીન છે પણ કોઈ પણ ખેડૂતે વળતર નથી અમને મળેલું અને વળતર લીધેલું નથી પણ કોઈએ. અને આમાં દર વર્ષે આવી રીતે પાક નિષ્ફળ જાય છે. ગઈ સાલે ગયો તો પાક, તેમ છતાં શિયાળું દર વર્ષે 45 વર્ષથી આ તળાવ બંધાણું, 74 સાલમાં તળાવ બંધાણું હતું. આ પાણી ક્યાંથી આવે? પાણી અમારા ગામની સીમા ઉપર વાસ છે, આવે છે ઓતરાજી સીમમાંથી ગામની. અને ભર્યું જાય પાણી, કોઈની કોઈ સિંચાઈની યોજના નથી કે કદાચ દિવાળો સુધી પાણી ગામને ફાયદો હોય તો ભલે પાણી ભર્યું રાખે પણ પછીના દિવસોમાં નિકાલ થવો પડે કે ભાઈ હવે 4 મહિના પાણી ચોમાસા દરમિયાન ભરી રહ્યું તો દિવાળીએ કાં અમને નિકાલ કરી વ્યવસ્થા કરી આપે જેથી કરીને અમે શિયાળુ પાક લઈ શકીએ. અંદાજિત કેટલા વર્ષો છે તમને પાકની નિષ્ફળતા મળે છે? 47 વર્ષથી અમારો પાક જાય છે. વળતર નથી લીધેલું કોઈ પણ ખેડૂતોએ વળતર નથી લીધેલું. આ સર્વે નંબર ઉપર 237 છે, 237 287 પૈકી નંબર, આ બધા તમામ સર્વે નંબર છે, બધા જોઈ શકે છે. બધાનો પાક રીતે નિષ્ફળ જાય છે. આપનું નામ? મારું નામ વિપુલભાઈ ગટોરભાઈ ટાઇટમ. શું પરિસ્થિતિ શું છે આપને અહીંયા વરસાદના કારણે? સાહેબ અતિ વરસાદ પડ્યો એટલે અમારો જે પાક મોટો જબરો હતો, જેઠ મહિના વખતથી એક ધારી મહેનત કરતા, આ પાક અત્યારે અમારે 3 મહિનોમાં ઝીંડવા અને ફાલ ને બધું આવેલું હતું. કપા અત્યારે અમારે કેળ હમાણો થઈ ગયો છે અને એક કપા 1 વીઘામાં એમે 15-20 હજાર રૂપિયાનો ખર્ચો કરીને કપા મોટો કર્યો અને અત્યારે બહુ અતિ વરસાદ આવ્યો એના હિસાબે અમારે અત્યારે પાક નિષ્ફળ થઈ ગયો છે. અને આ અમે મોજૂદમાં સાહેબ પાણી દેખાય છે અને કપાસ પણ અમારો ઊભો છે. હવે આપ આ પરિસ્થિતિ અનુરૂપ સરકાર પાસે શું આપ માગણી કરો? સરકારને તો આપશ્રીને એવું કહેવું છે કે બહુ વરસાદ આવ્યો છે અને અમારો જે આજીવિકા અમારી જે કાંઈ એમાં હાલતી આ કપાસમાંથી એ કપા અત્યારે અમારો ગયો છે એટલે હવે અમારે નવું અમારે રવિ પાકનું શિયાળું પે કરવાનો ખર્ચો કરવો પડે, આ બધું કાઢવું પડે, નવું કરવું પડે એટલે હવે અમારી પાસે એવી કોઈ જોગવાઈ નથી કે અમે આ આ માલ અમારે થયો નથી અને અમે બહારથી કે ધિરાણ કરીને પૈસા લાવી અને ખેડ કરીએ અને ખેડ કરીને કપાસવાળો મોટો કર્યો અને અત્યારે અમે અત્યારે અમારી પાસે કોઈ એવા પૈસા નથી કે ખેડમાં કાંઈ આવે એવું નથી એટલે સરકારશ્રીને વિનંતી કરવી છીએ કે અમારે આટલું બધું અત્યારે નિષ્ફળ થયું છે એટલે અમને કોઈ કોઈને ખેડૂતોને સહાય કરે.